नमस्कार, आप जो रहा छो गुजरात नंबर वन न्यूज चैनल न्यूज 18 गुजराती। आप जो रहा छो यूजर 3 जनी साथे हूँ छू झरणा सोनी। समाचारों की शुरुआत करिए तो हवामान विभागे करी छे आगाही। राज्य अमुक विस्तार में सामान्य वरसाद की शक्यता व्यक्त करवामां आवी छे। हवामान विभाग की आगाही प्रमाण उत्तर गुजरात, दक्षिण गुजरात, सौराष्ट्र और मध्य गुजरात में कमोसमी वरसाद पड़ सके। 5-7 मार्च दरमियान सामान्य वरसाद की शक्यता व्यक्त करवामां आवी छे। वेस्टर्न डिस्टर्बन्स कारण वातावरण में पलटो आवशे। हाल राज्य में तापमान सामान्य करता 2-5 डिग्री ऊंचू छे। पांच तारीख, 6 तारीख और 7 तारीख में काफी लाइट रेन होने का संभावना है। कहीं कहीं जगहों में आइसोलेटेड प्लेसेस में, कुछ कुछ डिस्ट्रिक्ट में होने का संभावना है। जैसे साउथ गुजरात में सूरत, वलसाड, नवसारी में 6-7 तारीख को हो सकता है। और 5 तारीख को पोरबंदर, इवन कच्छ डिस्ट्रिक्ट में भी एक आध जगह में हो सकता है। बनासकांठा, साबरकांठा में भी होने का संभावना है। अने हवे बात करिए आखरे क्या छे नबीरो। अमदावाद नो चकचारी हिट एंड रन ना मामले आरोपी सत्यम शर्मा की क्राइम कुंडली सामे आवी छे। सत्यम शर्मा जे खुद गुनाहित इतिहास धरावे छे। अगाउ 16 डिसेम्बरे मारामारी नो गुनो पण तेनी सामे नोंधायो छे। पान पार्लर पर मारामारी अने तोड़फोड़ नो तेनी सामे गुनो छे। आ पहला पण सत्यम शर्मा की धरपकड़ थई चुकी हती। हिट एंड रन की घटना में हाल सत्यम शर्मा की शोधखोड़ चालू छे। जणावी दीए के गई काले बीएमडब्ल्यू कार की टक्करे एक दंपति आव्यू हतुं, जेओने हॉस्पिटल में सारवार माटे खसेड़वामां आव्यु छे। अने जेनी आ कार हती, जे कारथी अकस्मात सर्जायो हतो, ते सत्यम शर्मा नामनो नबीरो हजू पण पोलीस पकड़थी दूर छे। स्टेशन खाते जे छेल्ला गुना साथे टोटल 3 गुना दाखल थयेल छे, जेमा डिसेम्बर 2022 में जयमीन पटेल એ તેના સત્યન વિરુદ્ધ ફરિયાદ આપેલી કે તેને ગરદાપાટુનો માર મારી અને નુકસાન પહોંચાડેલ છે તે બાબતનો, ફેબ્રુઆરી મહિના 2023માં એક દારૂ પીધેલી હાલતમાં ફોર્ચ્યુનર ગાડી ચલાવતા અને સાથે ચક્કુ મળી આવેલ, તો જેનો જાહેરનામા ભંગ 135 મુજબનો કેસ કરેલ છે, જેમાં પણ તેની ધરપકડ થયેલ છે અને ગાડી પણ કબજે કરેલ છે। અને ત્રીજો ગુનો જે આ હિટ એન્ડ રન કેસમાં બીએમડબલ્યુ ગાડી માં જે પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવેલો તે બાબતનો કેસ જવાબરૂ જગ્યા ઉપર મૂકીને આ સત્યન શર્મા જતો રહેલ તે બાબતનો ગુનો દાખલ કરેલ છે। આ 3 ગુના પૈકી બંને અગાઉના ગુનાઓમાં તેની ધરપકડ થઈ ચૂકેલ છે અને ત્રીજા ગુનામાં ધરપકડ કરવાની બાકી છે। તો અમદાવાદના બીએમડબલ્યુ હિટ એન્ડ રન કેસમાં વધુ એક ગુનો દાખલ થયો। નબીરાની ફોર્ચ્યુનર કારમાંથી ચપ્પુ મળી આવ્યું છે। પોલીસે વધુ એક ફોર્ચ્યુનર કાર પણ કબજે કરી છે। અન્ય કેસમાં નબીરાની બીજી કાર કબજે કરાઈ છે। સત્યમ શર્માની ગાડીમાંથી ચપ્પુ મળતા હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે। જો કે હિટ એન્ડ રન કરનાર નબીરો હજુ પણ પોલીસ પકડથી દૂર છે। 24 કલાક બાદ કાર ચાલકના પિતા ઘરે આવ્યા છે। નબીરાની કારમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી। ટ્રાફિક પોલીસે અકસ્માતનો ગુનો નોંધ્યો છે। સોલા પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધ્યો છે। ન્યૂઝ 18 ગુજરાતી સાથેની વાતચીતમાં કાર ચાલકના પિતાએ મોટું નિવેદન આપ્યું। તેઓએ કહ્યું છે કે ઘટના વખતે મારે તેની સાથે વાત થઈ હતી, તેની સાથે દોસ્ત કોણ હતો તેની જાણ નથી। દારૂની બોટલ બાબતે પણ પિતાને ખબર ન હોવાનું તેઓએ જણાવ્યું। જ્યાં હોય ત્યાંથી તે હાજર થઈ જાય તેવી વાત પણ ચાલકના પિતાએ કરી। તેઓએ કહ્યું કે આ ઘટના બાદ મેને ઠપકો પણ આપ્યો હતો। તો અમદાવાદમાં વધી રહી છે હિટ એન્ડ રનની ઘટના। 24 કલાકમાં હિટ એન્ડ રનના 2 બનાવ સામે આવ્યા છે। ગઈકાલે બીએમડબલ્યુ કાર ચાલકે દંપતીને અડફેટે લીધું। આજે નરોડામાં રોડ ક્રોસ કરતો યુવક અડફેટે આવ્યો છે। નરોડામાં કાર ચાલકે એક યુવકને અડફેટે લેતા તેનું મોત નિપજ્યું છે। ગઈકાલની ઘટનામાં દંપતીને ગંભીર ઇજા પહોંચી છે। આ અંગે બીએમડબલ્યુ કાર ચાલકના પિતા સાથે ન્યૂઝ 18 ગુજરાતીએ વાત કરી, તો તેમણે તો જાણે પોતાના પુત્રનો બચાવ કરતા હોય તે રીતે કહ્યું કે મારો પુત્ર દારૂ નથી પીતો અને તે ક્યાં છે તે મને ખબર નથી। बच्चे का तो पता नहीं है कहाँ है। उसका फोन जरूर आया था, लेकिन फोन पे जो डांटी दी उससे उसका उसने फोन कट कर दिया है। उसके बाद पता नहीं। आखिरी में सत्येंद्र से कब आपकी बात हुई थी?
परसों रात को 10:30 बजे। फिर वो कहाँ गया, कोई रिलेटिव के यहाँ, कोई फ्रेंड के यहाँ, आपको कुछ पता हो? कोई पता नहीं। अगर वो देख रहा है तो उसको क्या मैसेज देना चाहोगे? हाजिर हो जाओ, वो तो क्या है, रो के ऐसा काम मत नहीं करना है, मतलब हो गया है तो भुगतना तो पड़ेगा ना। दारू की बोतल के बारे में आप क्या जानते हो, मतलब कि आपके बेटे की थी या उसके फ्रेंड लेके आया, क्या आप कहना चाहोगे? कोई फ्रेंड मेंड की, वो तो इसे पीता नहीं है, नहीं तो मेरे घर पे भी दारू होती, मैं खुद नहीं पीता हूँ। અમદાવાદના કૃષ્ણનગરમાં લુખ્ખા તત્વોનો આતંક સામે આવ્યો. ગેસ્ટ હાઉસમાં તેઓએ તોડફોડ મચાવી, કોઈપણ કારણ વગર કર્મચારી પર હુમલો કર્યો. 4 લોકોએ ગેસ્ટ હાઉસમાં તોડફોડ કરી છે. પોલીસે ગુનો દાખલ કરી આ અંગે તપાસ શરૂ કરી છે. સુરતમાં ફરી ગેંગવોરમાં 2 લોકોના મોત થયા છે. ખૂની ખેલ ખેલાતા 2 લોકો મોતને ભેટ્યા. પંડોળ વિસ્તારના અટલજીનગર પાસે આ ઘટના સામે આવી. 6 માલીઓ અને દીનો ગેંગ વચ્ચે ગેંગવોર થઈ હતી. દારૂના ધંધાની હરીફાઈના પગલે ગેંગવોર સર્જાઈ, જેમાં 4 લોકો પર જીવલેણ હુમલો કરાયો, જેમાંથી 2 લોકોના મોત થયા છે અને અન્ય 2ની હાલત ગંભીર છે. ચોક બજારના પંડોળ વિસ્તારની ઘટના છે. વહેલી સવારે 4:00 વાગે નાસિર અને દીવાન નામના 2 માણસોને 4 ભોગ બનનારા છે, જેમાં રાજુ અને કૈલાશ જે હાલ મરણ ગયા છે, 1 હજી હોસ્પિટલાઇઝ છે અને 1ને ઈજા નથી. એ 4ની સાથે જૂની પૈસાની લેતી દેતી બાબતમાં કોઈ ઝઘડો થયો અને આ 4 જણને હોસ્પિટલાઇઝ કરતાં 2 મરણ ગયેલ છે, 1 હજી ઈજાગ્રસ્ત છે અને હોસ્પિટલાઇઝ છે, 1ને ઈજા નથી, એને ડિસ્ચાર્જ કરેલો છે. આ બાબતમાં હત્યાનો ગુનો નોંધી અને ચોકબજાર પોલીસ સ્ટેશને આગળની કાર્યવાહી શરૂ કરી. બનાસકાંઠાની અમીરગઢ બોર્ડર પરથી 2 પિસ્તોલ અને 15 જીવતા કારતૂસ ઝડપાયા છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરતી ઉત્તરાખંડના પાસીની કારમાંથી વાહન ચેકિંગ દરમિયાન પિસ્તોલ અને કારતૂસ મળી આવ્યા છે. કારમાં સવાર 5 આરોપીઓમાંથી 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે કે 2 આરોપીઓ ફરાર છે. પોલીસે ફરાર આરોપીઓને શોધવાની કામગીરી હાથ ધરી છે. મિલકત પચાવનારાઓ સાવધાન. સુરતમાં રાંદેર વિસ્તારમાં લેન્ડ ગ્રેબિંગ અંગેની ફરિયાદ નોંધાઈ છે. રાંદેર વિસ્તારમાં મૂળ માલિકની દુકાન ભાડુઆતે બારોબાર વેચી દેતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. ભાડુઆતે દુકાનનું ભાડું 35 વર્ષથી ચૂકવ્યું નથી અને તે દુકાન બારોબાર બીજાને વેચી દેવામાં આવી છે. પોલીસે જૂના ભાડુઆત અને દુકાન ખરીદનારની ધરપકડ કરી છે. સામાવાળા કે આરોપી ગણો, એમને 1988થી કોઈ ભાડું કે કંઈ આપેલું નથી અને પછી છેલ્લા 1-2 વર્ષથી એમને પેટા ભાડુઆત તરીકે બીજા અંજુમ ભાઈ છે આરોપી, એને આપી દીધી અને 1988 કોઈ ભાડું આપેલું નથી, દુકાને ખાલી કરતા ના હોય. સુરતમાં ઇન્ડિગો ફ્લાઇટ સાથે બર્ડ હિટની ઘટના બની. એરપોર્ટ નજીકના ખજોદમાં ગેરકાયદે ઝીંગા તળાવ છે, જે 28 ઝીંગા તળાવ બંધ કરાવાયા છે. હાઈકોર્ટનો હુકમ છતાં ગેરકાયદે રીતે ઝીંગા તળાવ બનાવ્યા હતા. 30થી વધુ સરકારી કર્મચારીઓ અને સુરત પોલીસનો કાફલો તેમજ લેબર ટેકનિશિયન ઘટનાસ્થળે પહોંચી હતી. તાત્કાલિક ધોરણે ઝીંગા તળાવ બંધ કરાવી કરોડો રૂપિયાની મશીનરી જપ્ત કરી હતી. બર્ડ હિટની ઘટના પાછળ આ ઝીંગા તળાવ જવાબદાર હોવાનું તારણ સામે આવ્યું છે. નવસારીના ખુંદ ગામે દીપડો જોવા મળ્યો. ખુંદના માલવાણિયા ફળિયામાં વૃક્ષ પર દીપડો દેખાયો. વૃક્ષ પર બેઠેલા દીપડાનો વિડીયો વાયરલ થયો છે. દીપડો ગામના વૃક્ષ પર બેસતા ગ્રામજનોમાં ડરનો માહોલ છવાયેલો છે. યાત્રાધામ અંબાજીમાં વહેંચાતો સુપ્રસિદ્ધ મોહનથાળના પ્રસાદ અંગે પ્રસારિત થયેલા અહેવાલો માત્ર અફવા છે. કેટલાક માધ્યમોમાં અહેવાલ પ્રસારિત થયા હતા કે મંદિરના મોહનથાળના બદલે અન્ય પ્રસાદ વિતરિત કરવામાં આવશે. આ અંગે ટેન્ડર પ્રક્રિયા પણ શરૂ છે, જે બાદ યાત્રાળુઓમાં પ્રસાદને લઈ નારાજગી જોવા મળી. મંદિર પ્રશાસને આ તમામ વાત ફગાવી હતી. મેનેજમેન્ટ કમિટીના જણાવ્યા અનુસાર મંદિરમાં હાલ યાત્રિકોનો ધસારો ઓછો હોવાથી નવો પ્રસાદ બનાવવાની કામગીરી હાલ સ્થગિત છે, પરંતુ મોહનથાળનો પ્રસાદ બંધ કરવાનો કોઈ આદેશ નથી. પ્રસાદના હજારો પેકેટ સ્ટોકમાં પડ્યા છે, ત્યારે હાલ આ પ્રસાદનો સ્ટોક પૂરો કરવા સૂચન કરાયું છે. મંદિરે ખરેખર આ
चालू राखो जो मोटा ना प्रसाद बंद गाय नहीं बंद करव ना जो ये अमारी भलाम भी है। हाल में मोहन थाल प्रसाद वितरण व्यवस्था चालू है, कोई बंद कर हाल में मार्च महीनों चालते हो टेन्डर प्रक्रिया चालू है। अत्यार पब्लिक ना घसार ओछो हो जो स्टॉक पड़े ये पूर्ण थता आगल थी आदेश मळशे ते प्रमाणे मोहनथाळ प्रसाद चालू करवामां आवशे। यात्राधाम अंबाजी मंदिर ने ओळख एटले मोहनथाळ नो प्रसाद वर्षो नी परंपरा कही शकाय छे कि आजादी पछी नो जे प्रसाद जे छे अंबाजी मंदिर मां मोहनथाळ नो प्रसाद अविरतपणे वेचातो आवे छे अने लोको एने ग्रहण करता आवे छे अने मंदिर जे मोहनथाळ नो जे प्रसाद छे ए अंबाजी मंदिर नी एक ओळख बनी चूकी छे। पण छेल्ला केटलाक समय थी मानवामां आवे छे कि जे रीते अखबारी निवેદનો जोवा मळी रह्या छे जे यात्रिको मां जे जोवा मळी रह्युं छे कि हाल तबक्के मोहनथाळ नो प्रसाद बंद करवानी केटलीक ચાલો ચાલી રહી છે અને નવા કોન્ટ્રાક્ટર આવ્યા નથી તેવી વાતો જે વહેતી થઈ છે તેને લઈ યાત્રિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને જે પરસાદ જે છે એ પરસાદ જે છે યાત્રિકોનું કહેવું એમ છે કે આ જે મોહનથાળનો જે પરસાદ જે છે આ પરસાદ જે છે નાનાથી નાનો બાળક હોય તો મોટો વ્યક્તિ હોય આ પરસાદ ગ્રહણ કરતો હોય છે માટે આ મોહનથાળનો પરસાદ છે કદાપી બંધ ન કરવો જોઈએ અને ખાસ કરીને યાત્રિકોને એવી પણ ડિમાન્ડ છે કે જો કંઈ નવું કરવું હોય કે નવું ઉમેરો કરવો હોય તો ચોક્કસપણે કહી શકાય છે કે પણ આ જે મોહનથાળનો પરસાદ છે એ કદાપી બંધ ન કરે તેવી યાત્રિકોની લાગણી પ્રવર્તી રહી છે। મહેન્દ્ર અગ્રવાલ ન્યૂઝ 18 ગુજરાતી અંબાજી। જૂનાગઢમાં ફળના રાજાનું આગમન થઈ ચૂક્યું છે। તાલાલા પંથકની કેસર કેરી જૂનાગઢ યાર્ડમાં આવી હતી અને આજે 15 જેટલા બોક્સની હરાજી થઈ હતી। 10 કિલોના 2000થી રૂપિયા 2500 જેટલા ભાવ બોલાયા હતા। ગત વર્ષ કરતા આ વર્ષે કેરીનું આગમન વહેલું થયું છે, પરંતુ જોજો કમોસમી વરસાદ કે વાતાવરણમાં કોઈ મોટા ફેરફાર નહીં થાય તો સારા પ્રમાણમાં કેરીની આવક થઈ શકે। માલિક પ્રત્યે પશુની અનેરી લાગણી અને પ્રેમના આવા દ્રશ્યો તમે નહીં જોયા હોય। પોરબંદરના દરોદર ગામના ખેડૂત પ્રત્યે તેમની ભેંસની નિસ્વાર્થ પ્રેમ જોવા મળી રહ્યો છે। પોરબંદરના વૃદ્ધ ખેડૂત અને ભેંસો નિસ્વાર્થ પ્રેમ જોવા મળી રહ્યો છે। વૃદ્ધ ખેડૂતને કોઈપણ વ્યક્તિ હેરાન કરવાનો પ્રયત્ન કરે તો ભેંસ પોતાના માલિકને બચાવવા દોટ મૂકે છે। ખેડૂતના એક અવાજે ભેંસ વૃદ્ધને બચાવવાનો પ્રયત્ન કરે છે। જો કોઈ વ્યક્તિ ખેડૂત સાથે ઝઘડો કરવાનો પ્રયત્ન કરે તો તેને ભાગવું પણ ભારે પડી જાય છે। મહત્વનું છે કે ઘેડના લોકોની જેમ ત્યાંના પશુઓ પણ લાગણીશીલ છે। મહેસાણામાં 78 વર્ષના દાદા લોકોના સુખ દુઃખના ભાગીદાર બન્યા। મહેસાણામાં રહેતા દાદા રોજ સવારે ન્યૂઝપેપરમાંથી સમાચાર વાંચે અને લોકોને પત્ર લખી પોતાની લાગણી વ્યક્ત કરે છે। 78 વર્ષના દાદા સમાચાર વાંચીને શ્રદ્ધાંજલિ પાઠવે છે અને સારા સમાચારના અભિનંદન પણ આપે છે। તો આ દાદાએ અત્યાર સુધીમાં 2000થી વધુ પત્રો લખ્યા છે અને અનેક લોકોનો પ્રતિસાદ પણ મળ્યો છે, જેને વાંચીને દાદા શાંતિનો અનુભવ કરે છે। નવાઈની વાત તો એ છે કે દાદાના પરિવારજનો પણ તેમને આ કાર્યમાં મદદરૂપ થાય છે। દરેક ટાઈપમાં સાહેબ કોઈ અભિનંદન બી આપું છું, કોઈ શ્રદ્ધાંજલિ બી લખું છું, કોઈ સારા શૈક્ષણિક પ્રોગ્રામ હોય, હમણાં દિલ્હીમાં જે પ્રોગ્રામ થઈ ગયો ટેબ્લોમાં એમાં આપણે ઇન્ડિયાની ભારતની ગુજરાતની છોકરી ઠાકોરની લાગી છે એમાં ટેબ્લોમાં હતી મેઇન, અને મોઢેરા સૂર્ય મંદિરનું બધું એમાં ઉર્જા મંત્રી બધું હતું એમાં મેં ખાસ ટપાલ લખી છે અને અભિનંદન આપ્યા છે। સોશિયલ મીડિયા તો નો ડાઉટ બરોબર જ છે, પણ આ જે મોબાઈલમાં આપણે એકબીજાને મેસેજ કરીએ છીએ, શ્રદ્ધાંજલિ પાઠીએ મોકલીએ છીએ, ઓમ શાંતિ લખી દઈએ છીએ, પછી ડિલીટ થઈ જાય છે બધું, અને આ જ વસ્તુ જે કાગળમાં રખેલી હોય છે ને એ આપણે વાંચીને બી યાદ કરી શકીએ છીએ કે જો મને કોકે યાદ કર્યું, મને આ જ સમયમાં કોઈએ ધ્યાન રાખ્યું મારું। નવસારી નિધિ ગણદેવી પીપલ્સ કોઓપરેટિવ બેંક લિમિટેડની આગામી 5મી માર્ચે ચૂંટણી યોજાશે। સામાન્ય ચૂંટણીમાં 17 બેઠકો માટે 43 ઉમેદવારો મેદાને છે। સહકારી ક્ષેત્રની બેંકમાં પ્રથમવાર ભાજપે ચૂંટણી જંગમાં 17 ઉમેદવારોને મેન્ડેટ આપી પોતાની પેનલ ઉતારી છે। બેંક 3 વિભાગોમાં ચૂંટણી યોજાશે, જેમાં ગણદેવી વિભાગમાં 9 બેઠકો પર 19 ઉમેદવારો, બિલીમોરા વિભાગમાં 4 બેઠકો માટે 7 ઉમેદવારો અને અમલસાડ નવસારી વિભાગ માટે 2 ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે, જ્યારે કે મહિલા અનામત 2 બેઠકો માટે 4 અને અનુસૂચિત જાતિ જનજાતિની 1 બેઠક માટે 2 ઉમેદવારો ચૂંટણી જંગમાં ઉતર્યા છે। 24,000 સભાસદો પોતાના મતાધિકારનો તેમાં ઉપયોગ કરશે। આ વખતે સારી સ્થિતિ છે અમારી, અમને પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે અને પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ અમારી સાથે જોડાઈને કામો કરી રહ્યા છે,
અને પર્ટિક્યુલર અમને નવસારી વિભાગમાંથી પણ બહુ સારો એવો પ્રતિસાદ મળે છે અને ત્યાં સારામાં સારું જે વોટિંગ થશે તે અમારી સાથે ભાજપ પ્રેરિત પહેલ જોડે રહેશે. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોને ઉભા રાખ્યા છે, એમણે મેન્ડેટ આપીને ઉભા રાખ્યા છે, ત્યારે સમગ્ર જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ ચૂંટણીમાં લાગી પડેલા છે અને એટલે આ વખતે મતદાનની ટકાવારી પણ વધવાની છે અને અમારા તમામ ઉમેદવારો ખૂબ જ જિંદગી બહુમતીથી જીતવાના છે. બેઠક માટે 19 ઉમેદવાર છે. દિલ્હી મોરા વિભાગમાં 4 બેઠક માટે 7 ઉમેદવારો છે. અમલસાડની 1 બેઠક ઉપર 2 ઉમેદવારો છે અને મહિલા અનામત 2 બેઠક માટે 4 ઉમેદવાર છે. અનુસૂચિત જાતિ અને જનજાતિ 1 બેઠક માટે 2 ઉમેદવાર છે. હવે મહિલા અનામત બેઠક કોમન છે એટલે દરેક વિભાગમાં એમની ચૂંટણી થશે. બટાકા પકવતા ખેડૂતો હાલ રાતા પાણીએ રડી રહ્યા છે. ખેડૂતોને ઉત્પાદન જેટલો પણ ભાવ નથી મળી રહ્યો ત્યારે આ મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો હતો. બટાકાનું ઉત્પાદન કરતા ખેડૂતોને જે તે જિલ્લાના ધારાસભ્યો સાથે કૃષિ મંત્રી રાઘવજી પટેલ ટૂંક સમયમાં જ બેઠક કરશે. બેઠક બાદ સરકાર ઉત્પાદકો માટે રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. ખેડૂતોને સીધો લાભ મળી રહે તે રીતે રાહત પેકેજ આપવા માંગ કરાઈ છે. જો ફક્ત ગાંધીનગરની જ વાત કરવામાં આવે તો 15,000થી વધુ હેક્ટરમાં બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે, જ્યારે કે ભાવ ન મળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોએ સરકાર પાસે હાલ સહાયની માંગ કરી છે. તો આગળ જોઈશું અન્ય. વેલકમ બેક. વિધાનસભામાં દારૂ મુદ્દે વિપક્ષે કર્યા પ્રહાર. ગુજરાતમાં દારૂની રેલમછેલ હોવાના પ્રહાર વિપક્ષે કર્યા છે. વિપક્ષે દારૂબંધીને લઈ સરકારને આડે હાથ લીધી. દારૂ મુદ્દે ગૃહમાં આંકડા પણ રજૂ કર્યા. અમદાવાદમાં 2021માં 14,00,000થી વધુનો દારૂ પકડાયો. 2022માં 14,40,134નો દેશી દારૂ પકડાયો. 2022માં 5 કરોડથી વધુનો વિદેશી દારૂ પકડાયો. પાટનગર ગાંધીનગરના આંકડા ચોંકાવનારા છે અને 2 વર્ષમાં પ્રોહિબિશનના કેસમાં 360 આરોપીઓ વોન્ટેડ છે. 2022માં 5,85,420નો દેશી દારૂ કબજે કરાયો. તો વિધાનસભામાં ડ્રગ્સનો મુદ્દો પણ ઉછળ્યો. કચ્છ જિલ્લામાં મોટી માત્રામાં કેફી દ્રવ્ય ઝડપાયું છે. 1 વર્ષમાં 9 જેટલા કેફી દ્રવ્યોનો જથ્થો પકડાયો છે. 105.9 ગ્રામ મેફેડ્રોન અને 259 કિલો હેરોઇન ઝડપાયું છે. 198 કિલોથી વધુ પોસ્ટોડા પાવડર ઝડપાયો છે. 248 કિલો ગાંજો, 158 કિલો ચરસ ઝડપાયું છે. વનસ્પતિજન્ય પોસ્ટોડા 37.210 કિલો અને અફીણ રસ 152 કિલો ઝડપાયો છે. નશીલી સિરપ તથા ટેબ્લેટ 91 અંગ ઝડપાયા છે, જેની સામે 148 ગુનેગારો સામે ગુના દાખલ કરવામાં આવ્યા છે. તો વિધાનસભા ગૃહની પ્રશ્નોત્તરીમાં અમદાવાદના શહેરીજનો માટે એક સારા સમાચાર સામે આવ્યા. અમદાવાદ શહેરમાં બાકી રહેલા મેટ્રો રેલનું કામ ડિસેમ્બર મહિનામાં પૂરું થઈ જશે. મેટ્રો રેલ પ્રોજેક્ટના પ્રથમ તબક્કાનું 38.6 કિલોમીટરનું કામ પૂર્ણ થયું. 1.43 કિલોમીટરનું કામ ડિસેમ્બર 2023માં પૂર્ણ થશે. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારના સવાલનો આ લેખિત જવાબ હતો. અને હવે વાત કરીએ શિક્ષણના ધામમાં અંધશ્રદ્ધાની. સુરતના બારડોલીના મઢી ગામે શિક્ષણના ધામમાં અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવ્યો. વાત્સલ્ય ધામ કન્યા છાત્રાલય આશ્રમ શાળાની ઘટના છે. વાત કંઈક એવી છે કે વિદ્યાર્થીની રાત્રે તબિયત બગડી. સારવાર કરવાના બદલે ગૃહમાતાએ તાંત્રિક અને ભુવા પાસે લઈ જઈ પીંછી નખાવી, હાથે દોરા ધાગા બંધાવી દીધા. અને નવાઈની વાતો એ છે કે આવી ઘટના ફરી ન બને તે માટે ગૃહમાતાએ તમામ વિદ્યાર્થીનીઓની પણ વિધિ અને દોરા ધાગા કરાવી દીધા. ગૃહમાતા અભ્યાસ કરતી તમામ વિદ્યાર્થીનીઓને અંધશ્રદ્ધાને તાવે થવાની ફરજ પાડી. ઉત્તર બુનિયાદી કન્યા છાત્રાલયમાં 9 થી 12ની લગભગ 140 જેટલી વિદ્યાર્થીનીઓ અહીં અભ્યાસ કરે છે. તો આ તરફ વિજ્ઞાન જાથાના સંસ્થાપક જયંત પંડ્યાએ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી છે. તેમણે કહ્યું છે કે ગૃહમાતા કે સંચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે. કોઈ બીમાર હોય તો હોસ્પિટલમાં લઈ જઈ તેની સારવાર કરાવવી જોઈએ, નહીં કે ભુવા ભરાડી પાસે દોરા ધાગા કરાવવા જોઈએ. સમગ્ર ઘટનાને પગલે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી અને પોલીસે તપાસ પણ હાથ ધરી.
तो अमदावादना सीटीएम ब्रिज पर वधु एक महिलाए झंपलाव्याना समाचार। ओवरब्रिज पर पड़तू मुकवानी घटना वधी रही छे। डबल डेकर ब्रिज पर आधेड़ महिलाए झंपलाव्यू छे। एक महीना में ब्रिज में झंपलावानी आ चौथी घटना सामे आवी छे। एक अजाणी महिलाए मौत की छलांग लगावी छे। ओवरब्रिज पर पड़तू मुकवानी घटना चिंताजनक रीते वधता समग्र विस्तार में रेराटी व्यापी छे। आ अंगे वधु माहिती संवाददाता दीपिका खुमाण आपी रह्या छे। दीपिका, लोकोनी व्यवस्था माटे जे ब्रिज बनावामां आव्या हता ते ब्रिजनो उपयोग हवे लोको आत्महत्याना प्रयास माटे करी रह्या छे। लगातार एक महिनामां चौथी आ घटना सामे आवी छे। जाणवा मांगे छे शुं छे मामलो। बिल्कुल जना, आ विषय हवे कोर्पोरेशने पण विचारवू पड़शे, साथे सरकारी तंत्रए विचारवू पड़शे। अमदावादना सीटीएमनो जे डबल डेकर ओवर ब्रिज छे ते खास करीने सुविधा माटे आपवामां आव्यो हतो, परंतु आ चौथी घटना एवी बनी छे कि जेमां एक महिलाए पड़तू मूक्यू छे। आधेड़ वयनी महिला होवानुं सामे आव्युं छे। लगभग एक कलाक पहेलानी घटना छे कि जेमां 108 मददथी तात्कालिक जयारे आ घटना बनी त्यारे मौतनी छलांग लगावनार महिलाने 108 मददथी हॉस्पिटल सारवार माटे पण खसेड़ाई हती, परंतु चिंताजनक रीते जे प्रकारनी घटनाओ बनी रही छे तेने लईने सौथी महत्वनी बात ए बनी जाय छे कि सरकारे अने कोर्पोरेशन हवे आ ब्रिज माटे विचारवू पड़शे। आ चौथी घटना छे कि जेमां आ प्रकारे जे आत्महत्यानो बनाव छे ते सामे आव्यो छे। जाणा दीपिका, शुं आ ब्रिजनी जे रीते मोटा भागना ब्रिज पर आ प्रकारनी व्यवस्था हवे करवामां आवी छे, एलिफ ब्रिजनी वात करी लईए के पछी अन्य कोई ब्रिज के ज्यां ब्रिजनी ऊपर कोई जाड़ी के पछी एवी कोई दीवाल बनावी देवामां आवे छे जेने कारणे लोको त्यांथी पड़तू न मूकी शके, शुं सीटीएम ब्रिज में आ प्रकारनी कोई व्यवस्था छे खरी? बिल्कुल, सीटीएमनो जे ब्रिज बनावामां आव्यो तेनी जे डिजाइन बनावामां आवी ते प्रकारे बनावामां आवी के जेथी एट्रेक्टिव लागे बहारथी, अने तेनी साथे आ ब्रिज छे ते लोको माटे पण बहु व्यवस्थित रीते लोको उपयोगमां लई शके ते प्रकारनी ब्रिजनी रचना करवामां आवी, परंतु अनायासे जे आ प्रकारना जे पगला लेवा जोईए ते न लेवामां आव्या, अने तेने कारणे आ वारंवार आ प्रकारनी आत्महत्यानी घटनाओ बनी रही छे। हवे तंत्र द्वारा વિચારવું રહ્યું કે આ જે બ્રિજ છે તે બ્રિજની બંને સાઈડની કોર્નર છે તે કોર્નરને કેવી રીતે કવર કરવી અને તેની સાથે આવા પ્રકારની ઘટના ન બને તે માટે વિશેષ પ્રકારે ત્યાં સિક્યોરિટી પણ મૂકવી, તે પ્રકારના પગલાં જો લેવામાં આવશે તો હવે આગામી સમયમાં આવા કોઈ બનાવ છે તે બનવાની શક્યતા નહીવત જણાશે। જી બિલકુલ, આભાર દીપિકા। વધુ એક આત્મહત્યાના પ્રયાસની ઘટના અમદાવાદના સીટીએમ બ્રિજ પરથી સામે આવી। तो आता अत्यार सुधीना तमाम खास समाचार, वधु समाचार विस्तार से जोवा माटे आप जोता रहो गुजरात नंबर वन न्यूज चैनल न्यूज 18 गुजराती।